हेलो विद्यार्थी मित्रों, तो तमारा બધાયનું સ્વાગત છે જીઓસીમાં એટલે કે જ્ઞાન ઓફ કેમિસ્ટ્રીમાં। તો આજે આપણે એમાઇન સંયોજનનો બીજો લેક્ચર એટલે કે એમાઇન સંયોજનની આપણે આજે બનાવટ કરવાની છે કે કેવી રીતે આપણે બનાવી શકીએ એમાઇન સંયોજન। તો આપણે એમાઇન સંયોજનની બનાવટની આપણે પહેલા પહેલી રીત જોઈએ। તો પહેલી રીત છે રિડક્શન દ્વારા, રિડક્શન દ્વારા। તો રિડક્શન દ્વારામાં આપણે ત્રણ બનાવટ કરવાની છે। તો ત્રણ આપણે બનાવટ કરશું, જોઈએ આપણે ત્રણ કઈ કઈ છે। तो अपने रिडक्शन द्वारा में पहली बनावट जो है कि NO2 समूह એટલે કે નાઇટ્રો સમૂહના રિડક્શન દ્વારા। તો આપણે નાઇટ્રો સમૂહ એટલે કે RNO2 હોઈ શકે અથવા તો ARNO2 પણ હોઈ શકે, એટલે કે આલ્કાઇલ નાઇટ્રો હોઈ શકે અથવા તો એરાઇલ નાઇટ્રો પણ હોઈ શકે। तो बने अपने रिडक्शन कर आर एनओ टू कॉमन रिएक्शन लखी रिडक्शन तो रिडक्शन करता तरीके अपने उद्दीपकीय हाइड्रोजिनेशन कर सकी। उद्दीपकीय हाइड्रोजिनेशन एटले कि निकल पेलेडियम प्लेटिनम प्लस एच टू जे है उद्दीपकीय रिडक्शन। बराबर, उद्दीपकीय रिडक्शन करवाथी आनु सीधुज एमाइन संयोजन में रूपांतरण पमी जाए। जो अपने अँ आर एनओ टू हो बीज रीते रिडक्शन कर सकते, बीज रीते एट्ले कि लिथियम एल्युमिनियम हाइड्राइड जे एक प्रबल रिडक्शन करता है तो एनी वडे रिडक्शन करवाथी पण आपणे अँ एमाइन संयोजन में रूपांतरण पमशे। हजी एक आए कि आर एनओ टू है एनी प्रक्रिया धातु प्लस एसिड। हवे जो तमने बधाने खबर हशे कि धातु प्लस एसिड प्रक्रिया करीने हाइड्रोजन वायु उत्पन्न करे। हवे जो हाइड्रोजन वायु उत्पन्न करतो होय तो आनु रिडक्शन करीने सेमा रूपांतरण करशे तो के NH2 मां। एवी ज रीते बीजी प्रक्रिया के अहींया आपणे लोखंडनो भूको लई एटले के काट लईशुं तो पण चालशे, Ap प्लस HCl जेनुं रिडक्शन करीने सेमा फेरवी नाखशे RNH2 मां। आटली वात बधाने क्लियर है। हवे जो अहींया धातु प्लस एसिड लीधुं, અહીંયા પણ ધાતુ પ્લસ એસિડ લીધું, તો એમાં જે વધુ મહત્વનું હોય એ આ પ્રિફર કરવામાં આવે છે। એનું કારણ છે કારણ કે જ્યારે તમે ફક્ત એફી લઈશો એની એરે તમે થોડા ટીપા HCl ના નાખશો એટલે આ ફરી જશે FeCl2 પ્લસ, અહીંયાથી બે મોલ હાઇડ્રોજનના દૂર થઈ જશે એટલે કે હાઇડ્રોજનના બે પરમાણુ જોડાઈને દૂર થઈ જશે H2 વાયુ। હવે જે આ FeCl2 બન્યું એનેમાં તમે પાણીમાં નાખશો એટલે કે એનું જળ વિભાજન કરશો એટલે ફરી પાછો આ H3OCl2 જોડાઈ છે એટલે કે HCl બનશે प्लस FeOH2। जो हम आम शू थे एफी एट के लोखंड ना काट लीधो जो अपने सस्तु पड़वा है तो आडक्शन करने एक तो सस्तु मिले। बीजू वस्तु कि ओछो HCl नाखव पड़े कि थोड़ा HCl नाखो तो पे FeCl2 बन सब ते पानी एड करशो तो फरी पास HCl बनी जाए जी आ बेस्ट पद्धति है रिडक्शन करने एफी प्लस HCl। आज रीते ते बेन्जीन हो ऊपर NO2 હોય એટલે કે નાઇટ્રોબેન્ઝીન હોય એનું તમે રિડક્શન કરી શકો છો। આમાંથી કોઈ પણ રિડક્શન કરતા વાપરીને હું લઈ લઉં અત્યારે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ, રિડક્શન કરવાથી અહીંયા એનિલિનમાં રૂપાંતરણ પામશે। ચલો બધાને ક્લિયર છે નાઇટ્રો સમૂહનું રિડક્શન દ્વારા આપણે અહીંયા એમાઇન સંયોજનો બનાવી શકીએ। ચલો હવે આપણે બીજી પદ્ધતિ લઈએ છીએ। તો બીજી પદ્ધતિ પણ રિડક્શન કરતા જ છે પણ અહીંયા આ વખતે આપણે નાઇટ્રાઇલ ગ્રુપનું રિડક્શન કરવાનું છે रिडक्शन द्वारा। तो लिथियम एल्युमिनियम हाइड्राइड अथवा तो तमे वापरी शको हो उद्दीपकीय हाइड्रोजिनेशन एटले के निकल पेलेडियम प्लेटिनम प्लस एच टू वायु आ पण वापरी शको अथवा तो एक नवो तमारा माटे आवे छे एमालगम सोडियम एमालगम NaHg અને સાથે સાથે તમારે લેવાનું હોય C2H5OH એટલે કે ઇથેનોલ આ પણ એક પ્રકારનો રિડક્શન કરતા છે। તો અહીં આપણી પાસે કોઈ પણ પ્રકારનું નાઇટ્રાઇલ ગ્રુપ હશે એટલે કે નાઇટ્રાઇલ સમૂહ ધરાવતું સંયોજન હશે જેમ કે માની લો કે R C ટ્રિપલ બોન્ડ N। બરાબર, તો આનું આપણે રિડક્શન કરી કોઈ પણ રિડક્શન કરતા વડે નિકલ પેલેડિયમ પ્લેટિનમ પ્લસ H2 વાયુ તો અહીંયાથી આનું રિડક્શન થઈને શું બનશે તો કે R CH2 NH2। જે અહીંયા કાર્બન છે એ CH2 માં ફરી જશે, N છે એ NH2 માં ફરી જશે। હવે જોઈએ આપણે એક્ઝામ્પલ લઈએ CH3 C ટ્રિપલ બોન્ડ N। ચલો આનું આપણે નામ કરવું તો શું થશે ઇથેન નાઇટ્રાઇલ। બરાબર, પણ અહીંયા તમે R એટલે કે આલ્કાઇલ શૃંખલા કેટલા કાર્બન લીધી એક કાર્બન, પણ હવે તમે આનું રિડક્શન કરાવશો
लिथियम एल्युमिनियम हाइड्राइड वाले अब रिडक्शन कराओ, एक कार्बन वाली में अहिया नाइट्राइल समूह लीधो तो बराबर, एक कार्बन वाली अलगल शाखा ली थी। अब जो तुम आने रिडक्शन कराओ हो तो सी एच थ्री आ सी एच टू और आई एन एच टू एट्ले कि से रूपांतरण जो जरा अहीं एक कार्बन वाली अल्काइल श्रृंखला लैसो तो अहीं एक कार्बन करता वधारे कार्बन वालों एमाइन संयोजन तमने मळशे। तो आ तो नाइट्राइल ग्रुप नो रिडक्शन द्वारा हवे जो ये तीजी आपणे बनावट रिडक्शन मान रिडक्शन मान एमाइड समूहना रिडक्शन द्वारा। तो एमाइड समूह नो रिडक्शन द्वारा तो कोई पण प्रकारनो एमाइड होय એટલે કે આલ્કાઇલ એમાઇડ હોઈ શકે અથવા તો એરાઇલ એમાઇડ હોઈ શકે એનું રિડક્શન કરવાનું હોય આપણે તો અહીંયા આપણે લઈએ R C ડબલ બોન્ડ O NH2। અહીંયા જો R C ડબલ બોન્ડ O NH2 હે એનું આપણે રિડક્શન કરવાનું હોય તો રિડક્શન માટે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ પ્લસ તમારે અહીંયા H2O લેવો જોશે એટલે કે પ્રથમ તમે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ જે પ્રક્રિયા કરો પછી એનું જળ વિભાજન કરો એટલે કે H2O મેળવશો। તો આનું રિડક્શન થઈને R CH2 NH2 માં રૂપાંતરિત થશે। તો અહીં આપણે એક્ઝામ્પલ લઈએ હવે CH3 C ડબલ બોન્ડ O NH2 જ્યારે આપણે કહી ઇથેન એમાઇડ, હવે ઇથેન એમાઇડ નું આપણે રિડક્શન કરીએ તો અહીંયા લિથિયમ એલિમેન્ટ હાઇડ્રાઇડ પ્લસ એટલે કે બીજા નંબરે H2O સાથે પ્રક્રિયા કરો। હવે જો અહીંયા બે કાર્બન વાળો એમાઇડ હતો તો બે કાર્બન વાળો જ એમાઇન મળશે તમને CH3 CH2 NH2। તો અહીંયા આપણું રિડક્શન દ્વારા ત્રણ બનાવટે રિડક્શન દ્વારા એક NO2 ગ્રુપમાંથી નાઇટ્રાઇલ ગ્રુપમાંથી અને એમાઇડ ગ્રુપમાંથી આપણે એનું રિડક્શન કરીને એમાઇન સંયોજનો મેળવી શકીએ। બીજું વસ્તુ એક ખાસ ધ્યાનમાં રાખવાનું કે અહીંયા આપણે રિડક્શન દ્વારા જોવો જતા જરાક બતાવી કે અહીંયા જે જે પણ આપણને એમાઇન સંયોજન મળ્યા અહીંયા અત્યારે બધા જ આ બધા જ એમાઇન સંયોજનનું જોવો તો જરાક કયો પ્રકાર છે બધા જ એમાઇન સંયોજનો પ્રાથમિક પ્રકારના મળ્યા અહીંયા આપણને એક પણ અહીંયા સેકન્ડરી પ્રકારનો કે ટર્શરી પ્રકારનો મળ્યો નથી। એ એક ખાસ તમારે ધ્યાનમાં રાખવાનું છે કે તમે રિડક્શન દ્વારા ફક્ત ને ફક્ત પ્રાથમિક એમાઇન બનાવી શકો સેકન્ડરી એમાઇન બનાવી શકશો નહીં। આ એક ધ્યાનમાં રાખવાનું છે બરાબર। ચલો હવે આ રિડક્શન દ્વારા પતી ગઈ, રિડક્શન દ્વારા ત્રણ બનાવટ છે, આ ત્રણેય ત્રણ પ્રમાણે યાદ રાખવાની। હવે એના પછીની નેક્સ્ટ બનાવટ, એના પછીની નેક્સ્ટ બનાવટ છે એમાઇન એમોનિયા સાથેની પ્રક્રિયા એટલે કે આલ્કાઇલ હેલાઇડની એમોનિયા સાથેની પ્રક્રિયા એટલે કે એને આપણે કહીશું એમોનોલિસિસ। જોઈએ આપણે શું આવે અંદર પ્રક્રિયામાં અને જે એમોનોલિસિસની પ્રક્રિયા છે એ ઇમ્પોર્ટન્ટ પ્રક્રિયા છે જે તમને ત્રણ માર્કમાં પૂછાઈ શકવાની સંભાવના છે। તો આપણે જોઈએ આલ્કાઇલ હેલાઇડની એમોનિયા સાથેની પ્રક્રિયા લખીએ અહીંયા આપણે આલ્કાઇલ હેલાઇડની એમોનિયા સાથેની પ્રક્રિયા હવે અહીંયા જોઈએ આલ્કાઇલ હેલાઇડ પહેલા આપણે એક કોમન રિએક્શન લખી પછી એનું એક એક્ઝામ્પલ લખીએ। ચલો પહેલા હું અહીંયા કોમન રિએક્શન લખું એટલે કે આલ્કાઇલ હેલાઇડ આપણી પાસે આર એક્સ આલ્કાઇલ જે એક્સ બરાબર ક્લોરિન બ્રોમિન આયોડિનને તમારે લેવાના થાય છે, ક્લોરિનને તમારે અહીંયા અડવાનો નથી। હવે કેમ, કારણ કે ફ્લોરિનની વિદ્યુત ઋણતા બહુ વધારે છે, બહુ રિએક્ટ કરશે નહીં, સ્થાયી રહેશે, એટલા માટે આપણે અહીંયા ક્લોરિન બ્રોમિન અથવા તો આયોડિન લઈ શકીએ। હવે એની પ્રક્રિયા કોની અરે કરવાની છે તો કે NH3 એટલે કે એમોનિયા સાથે પ્રક્રિયા કરવાની છે। હવે જો એમોનિયામાં જે રહેલો નાઇટ્રોજન છે એની પાસે વધારેને ઇલેક્ટ્રોન એ છે દાતા નોંધી કરો, ગમે એ આવે એને દાન કરી શકે। હવે જો અહીંયા આ દાતાનો દીકરો બે ઇલેક્ટ્રોન દ્વારા અહીંયા દાન કરશે, કેમ, કારણ કે જો અહીંયા ડેલ્ટા માઇનસ ઉત્પન્ન થાય છે અને ડેલ્ટા પ્લસ એટલે કે આંશિક ધન વિજવારી આંશિક ઋણ વિજવારી। હવે જો નાઇટ્રોજન આ આર હાઇરે બંધ બનાવવાની શરૂઆત કરે તો નાઇટ્રોજન હાઇરે ચાર બંધ થાય, તો ચાર બંધ થાય તો એની ઉપર હવે પ્લસ ચાર્જ જેથી કરીને અહીંયાથી એક હાઇડ્રોજનને એચ પ્લસ સ્વરૂપે મુક્ત કરી દઈશે। હવે અહીંયા કાર્બન હશે, હવે કાર્બન હાઇરે પાંચમો બંધ બને, પાંચમો બંધ બનશે તો એને એક બંધ ઓબ્વિયસલી તોડવો પડશે, તો અહીંયાથી એક્સ માઇનસ સ્વરૂપે શું થઈ છે દૂર થઈ જશે, બંને જોડે અહીંયા એનએચ થ્રી માંથી શું વધશે એનએચ ટુ, અહીંનો જે નાઇટ્રોજન એ કોની જોડે જઈશે તો કે આર આર શું દૂર થઈ ગયું તો કે એચ એક્સ દૂર થઈ ગયું। અહીંયા જે મહિનો એમાઇન તમારો કેવો મહિનો, પ્રાથમિક એમાઇન મહિનો આપણે આવી રીતે લખીએ કે આર એન એચ ટુ, ક્લિયર છે આટલું વસ્તુ રેડી। ચલો
બીજું વસ્તુ હવે હજી અહીંયા આ પ્રક્રિયા અહીંયા અટકાશે નહીં. હજી તમે જ્યારે સોલ્યુશન લીધું હશે આર એક્સ તમારે વધારે પ્રમાણમાં હશે એટલે કે વરી પાછી આર એક્સ સાથે પ્રક્રિયા થશે. એટલે કે અહીંનો જે નાઇટ્રોજન રહ્યો અહીંયા દાન કરશે, અહીંયાથી એક એચ પ્લસ સ્વરૂપે દૂર થશે, અહીંયાથી આ એક્સ માઇનસ સ્વરૂપે દૂર થશે. દૂર શું થઈ છે? એચ એક્સ દૂર થઈ જશે. ચલો થઈ ગયું દૂર. આ જે એન રહ્યો આ આર આ એન અહીંયાથી એક હાઇડ્રોજન નીકળી ગયો એટલે ફક્ત એચ વધશે. આ એચ અહીંયા તમે આ આર ને જોડો તો અહીંયા કયું એમાઇન મળ્યું આપણને? સેકન્ડરી એમાઇન મળ્યું. હવે શું થઈ છે? આગળ વધશે આ પ્રક્રિયા એટલે કે વરી પાછી આર એક્સ સાથે પ્રક્રિયા એટલે કે અલ્કાઇલ એલિમેન્ટ સાથે પ્રક્રિયા થશે. તો અહીંયા આ જે નાઇટ્રોજનના બે ઇલેક્ટ્રોન અહીંયા દાન કરશે, અહીંયાથી આ એક્સ માઇનસ સ્વરૂપે દૂર થશે, અહીંયાથી હાઇડ્રોજન એચ પ્લસ સ્વરૂપે દૂર થાય. તો અહીંયા આર આ એન આ આર આ આર અહીંયા બે ઇલેક્ટ્રોન વધારાના જેની પાસે હતા લોન પેરી આવી જશે. તો અહીંયા તમને મળ્યો એમાઇન કયો મળ્યો? તૃતીય કે એમાઇન મળ્યો. ક્લિયર છે આટલું વસ્તુ? ચલો હવે અહીંયા બીજું જોઈએ. તો આજે NH3 જ્યારે RX સાથે રિએક્શન કરે છે ત્યારે એમાંથી ક્ષાર બનાવશે. કયો બનાવશે? R આ NH3 અહીંયા આવશે પ્લસ ચાર્જ. મેં કીધું પહેલા જ કે જો નાઇટ્રોજન આયરે ચાર બંધ હોય તો એની ઉપર પ્લસ ચાર્જ આવે. આજે X માઇનસ સ્વરૂપે અહીંયા જોડાયેલો રહેશે. આ ભાઈનો આપણો ક્ષાર એમોનિયા યુક્ત ક્ષાર, બરાબર. ચલો તો અહીંયા આપણે એમાઇન સંયોજન બનાવ્યું જેમાં તમે બંધ પાત્ર લીધું. એ બંધ પાત્રમાં તમારી પાસે પ્રાથમિક એમાઇન, સેકન્ડરી એમાઇન, ટર્સરી એમાઇન અને અહીંયા એમોનિયા ક્ષારનું એમોનિયા યુક્ત ક્ષારનું મિશ્રણ મળશે તમને. હવે એવું થાય કે મિશ્રણમાં કોણ વધારે પ્રમાણમાં હાજર છે, કઈ નિપજ? તો એમાં જે પ્રાથમિક નિપજ રહી સૌથી વધારે પ્રમાણમાં હશે. હવે એનું કારણ સમજીએ કે કેમ પ્રાથમિક એમોનિયા પ્રાથમિક એમાઇન સંયોજન વધારે પ્રમાણમાં છે. જો આપણે જ્યારે બંધ પાત્રમાં એન એચ થ્રી લીધું પ્લસ અહીંયા આપણે લીધો તો આર એક્સ, આ બંને સાથે પ્રક્રિયા થઈને શું બનશે? તો કે આર એન એચ ટુ એટલે કે પ્રાથમિક એમાઇન બને, બરાબર. હવે જ્યારે પ્રક્રિયા શરૂઆત થાય ત્યારે આ બે જણા હાજર હશે. હવે શરૂઆત થઈ એટલે થોડી વાર થઈ એટલે આ ત્રીજો આવી ગયો અંદર. હવે શું થશે કે આની સાંદ્રતા એમોનિયા કરતા ઓછી હશે. હવે એમોનિયા કરતા ઓછી હોય જેના કારણે આ પ્રક્રિયા આરએક્સ સાથે કરે એ પહેલા એમોનિયા સાથે એમોનિયા આરએક્સ સાથે પ્રક્રિયા કરીને ફરી પાસે શું બનાવશે? પ્રાથમિક નિપજ બનાવી દેશે. હવે જો પ્રાથમિક નિપજ જ સતત ને સતત બનતી હોવાના કારણે આ મિશ્રણમાં તમને પ્રાથમિક એમાઇન સૌથી વધારે પ્રમાણમાં જોવા મળશે. ક્લિયર છે આટલું બધું? હવે જે આ તમારી પાસે એમોનિયા યુક્ત ક્ષાર બન્યો આની પ્રક્રિયા તમે NaOH સાથે કરશો તો આ NaOH સાથે કરવાથી RNH2 એટલે કે તમને પ્રાથમિક એમાઇન મળશે. ચલો આટલું વસ્તુ ક્લિયર છે તમને? ચલો રેડી. હવે તમે આપણી પાસે અહીંયા RX બરાબર, જ્યાં X બરાબર શું હોય છે? તો કે RX બરાબર ક્લોરિન પણ હોઈ શકે, બ્રોમિન પણ હોઈ શકે અને આયોડિન પણ હોઈ શકે. તો આપણે જોઈએ RCl, RBr અને અહીંયા આપણે આર આઈ લઈ. તો કોની પ્રતિક્રિયાત્મકતા સૌથી વધારે છે આ રિએક્શનમાં? તો જે વચ્ચેનો બંધ સરળતાથી તૂટી શકે એની પ્રતિક્રિયાત્મકતા કેવી જોવા મળશે તમને? વધારે પ્રમાણમાં જોવા મળશે. તો બધા એને ખબર છે કે આર આઈ ની પ્રતિક્રિયાત્મકતા વધારે છે, પછી આર બી આર, પછી આર સી એલ. હવે આર સી એલ નો બંધ એ પ્રબળ ઝડપથી તૂટશે નહીં, જ્યારે આઈ આઈ નો બંધ નિર્બળ છે, ઝડપથી તૂટી જશે. ઝડપથી તૂટી જાય તો આખી આખી પ્રક્રિયા શું થઈ છે? ફરી પાછી એટલે કે બહુ ઝડપથી થશે. હવે અહીંયા અલ્કાઇલ હેલાઇડની એમોનિયા સાથેની પ્રક્રિયામાં તમને પ્રાથમિક, દ્વિતીય, તૃતીય અને એમોનિયા યુક્ત ક્ષાર મળે. હવે આ બધામાં તમને પ્રાથમિક એમાઇન શું મળશે? વધારે પ્રમાણમાં મળશે. આગળની આપણે જે રિડક્શન દ્વારા જોયું નાઇટ્રોન આપણે નાઇટ્રાઇલનું અને એમાઇડનું, આ ત્રણેયના રિડક્શનથી ફક્ત ને ફક્ત પ્રાથમિક એમાઇન મળતો. પણ જ્યારે એમોનિયા એટલે કે એમોનિયા સાથેની પ્રક્રિયામાં પ્રાથમિક, દ્વિતીય, તૃતીય ત્રણેયનું મિશ્રણ મળે એટલે કે આ એક જ એવી રિએક્શન અત્યાર સુધીમાં આવી આપણે કે જેમાં પ્રાથમિક, દ્વિતીય અને તૃતીય ત્રણેય નિપજ મળશે, જ્યારે આગળની ત્રણમાં ફક્ત ને ફક્ત પ્રાથમિક એમાઇન મળશે. તો અહીંયા આપણે આ ચાર બનાવટે અહીંયા વિડીયો રાખી. નેક્સ્ટ આગળનો ટોપિક આગળના વિડીયોમાં આવશે. કંઈક ને કંઈક ભણતા રહો, નવું નવું શીખતા રહો જ્ઞાન ઓફ કેમિસ્ટ્રી સાથે. થેન્ક યુ.